મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 11 કોમર્સ વિષય BA. તો મિત્રો આપણે આજે આ વિડિયોમાં પ્રકરણ નંબર 2 ધંધાકીય સેવાઓ 1 વિષે જોઈશું. પ્રશ્ન: ટપાલ ખાતા એટલે કે પોસ્ટ ઓફિસનો પરિચય આપો. તો લેખિત માહિતી સંચાર કરવા સેવાઓ સૌથી મહત્વપૂર્ણ થાય છે. ટપાલ સેવા માહિતી સંચાર માટે માહિતી જ્યારે એક સ્થળેથી બીજા સ્થળે અને કોઈ પણ પ્રકારની ભૂલ રહિત એટલે કે ખામી વગર પહોંચવી જોઈએ તો માહિતી સંચારની અંદર આ બાબત સૌથી મહત્વની ગણાય. ભારતમાં ભારત સરકાર દ્વારા છેલ્લા 150 વર્ષોથી પણ વધારે સમયથી ટપાલ ખાતા દ્વારા આપણને સેવા પૂરી પડાય છે. પરીક્ષામાં SQ અથવા MCQ પૂછાય કે ભારતમાં આશરે કેટલા વર્ષોથી ટપાલ ખાતાની સેવા પૂરી પાડવામાં આવે છે, તો 150 વર્ષથી. છેલ્લા કેટલાક વર્ષોથી ખાનગી ટપાલ સેવા એટલે કે કુરિયર સેવા તેમજ આંગળિયા સેવા આ ખાનગી ટપાલ છે. તો ખાનગી ટપાલ દ્વારા પણ આપણને સંદેશા વ્યવહારની સુવિધા પૂરી પડાઈ રહી છે. ટપાલ ખાતું ટપાલ સેવાની તો સેવા આપે છે, ઉપરાંત આજે પોસ્ટ ખાતાની અંદર ટપાલ ખાતાની અંદર ઘણી બધી વિવિધતા જોવા મળે છે. તો એની અંદર મની ઓર્ડરની સેવા, નાની નાની બચત યોજના હેઠળ થાપણો સ્વીકારવાની સેવા, ત્યારબાદ વીમાની સેવા, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાની સેવા, ઘણી બધી એવી ભારત સરકારની બચત યોજનાઓ છે. આવી યોજનાઓના પ્રતિનિધિ તરીકે આપણને ટપાલ ખાતું સેવા પૂરી પાડે છે. દાખલા તરીકે નિવૃત્તિ બાદ પેન્શનની ચૂકવણીનું કાર્ય પણ ટપાલ ખાતા દ્વારા જ હાથ ધરવામાં આવે છે. આ ઉપરાંત હું તમને બીજું ઉદાહરણ આપું તો સુકન્યા સમૃદ્ધિ યોજના, જે 1 વર્ષથી લઈને 14 વર્ષની બાળકી માટે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં દર માસિક 1000 રૂપિયા જમા કરાવવાની યોજના છે. આના પ્રતિનિધિ તરીકે પોસ્ટ ખાતું ટપાલ ખાતું આપણને સેવા પૂરી પાડે છે. ભારતમાં 90% જેટલી પોસ્ટ ઓફિસો ગ્રામીણ વિસ્તારમાં આવેલી છે. આ બીજો SQ છે એની પ્રસ્તાવનામાંથી કે ભારતમાં હાલ કેટલા ટકા પોસ્ટ ઓફિસ ગ્રામીણ વિસ્તારોમાં કાર્ય કરે છે, તો ગ્રામીણ વિસ્તારની અંદર 90% પોસ્ટ ઓફિસો કાર્ય કરે છે. ભારતમાં ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં કુલ મળીને 1,50,000થી પણ વધુ પોસ્ટ ઓફિસ આવેલી છે. આ પણ SQ છે. મિત્રો, ભારતમાં હાલ કેટલી પોસ્ટ ઓફિસ આવેલી છે? તો ભારતમાં આજે ગ્રામીણ અને શહેરી વિસ્તાર એમ બંનેની મળીને 1,50,000થી પણ વધુ પોસ્ટ ઓફિસો આવેલી છે. તો હવે આપણે મિત્રો ટપાલ ખાતા દ્વારા અપાતી વિવિધ સેવાઓનો પરિચય મેળવીએ. તો એમાં પહેલી જ સેવા આવે છે ટપાલ ખાતાની પત્ર વ્યવહારની વિવિધ સેવાઓ. તો પત્ર વ્યવહારની વિવિધ સેવામાં પહેલી સેવા આવે છે સામાન્ય ટપાલ અથવા તો પત્ર. આવી આપણને ટપાલ સેવા દ્વારા પહેલા આવું 25 પૈસાનું એક પોસ્ટ કાર્ડ મળતું, જોકે હાલ ટપાલ ખાતા દ્વારા આ સેવા ઉપલબ્ધ નથી. એવી જ રીતે આ પરબીડિયાની સેવા હતી. તો અહીંયા આપણે જે માહિતી સામેવાળી વ્યક્તિને મોકલવી હોય તો તે વ્યક્તિને પોસ્ટકાર્ડ અથવા તો ઇન્ડેન્ટ લેટર અથવા તો પરબીડિયા સ્વરૂપે આપણે માહિતી મોકલી શકાય. આ બંનેમાં ફરક એટલો કે આ પોસ્ટકાર્ડ ઉપર આપણે જે કાંઈ માહિતી લખી હોય એ માહિતી ખુલ્લી રહેશે, એની ગોપનીયતા નથી રહેતી. જ્યારે પરબીડિયાની અંદર માહિતી મોકલવી છે ત્યારે આ કવરની અંદર આપણી લખેલી માહિતી છે
ઈ અકબંધ રહેતી હોય છે. તો મિત્રો, પોસ્ટ આવા પોસ્ટ ઓફિસ દ્વારા મળતા પોસ્ટ ઉપર અહીંયા આપણે આપણું સરનામું, જેને ટપાલ લખવાની છે એનું સરનામું મોકલવાનું હોય, અહીંયા પિન નંબર આપેલો હોય તો આ પિન નંબર મોકલવાનો હોય. દાખલા તરીકે અમારે મોટા વરાસા સુરતનો પિન નંબર છે 394101, અને પોસ્ટ ઇન્ડેક્સ નંબર તરીકે પણ ઓળખવામાં આવે. આવી જ રીતનો એક ભાગ આગળની સાઈડ કોરો હોય ને આપણે જે કાંઈ સંદેશો લખવાનો હોય એ આ રીતે આપણે અહીંયા સંદેશા લખી દેતા હોય છે. માત્ર એક સામાન્ય આ કાગળ દ્વારા આપણે જે માહિતી ભારતના કોઈ પણ ખૂણે કોઈ પણ સ્થળે પહોંચાડવી હોય તો ત્યાં પહોંચાડી શકાય. એવી જ રીતે આ એનો પર્યાય છે. આની અંદર માહિતી આપણી અકબંધ રહે છે. ત્યારબાદ આવે છે નોંધાયેલી અથવા તો રજીસ્ટર્ડ ટપાલ અથવા પોસ્ટ. આ રજીસ્ટર્ડ પોસ્ટ એ ટપાલ ખાતાની અત્યારે આધુનિક અને સાવચેતી ભરી સંદેશા વ્યવહારની પદ્ધતિ છે. તો અહીંયા સામાન્ય ટપાલ કરતા થોડી વધુ કિંમત ચૂકવવી પડે છે, પરંતુ અહીં ટપાલ રજીસ્ટર્ડ અથવા નોંધાયેલી હોવાથી આપણે ટપાલ જે વ્યક્તિને મોકલવા માંગતા હોઈએ અથવા તો ટપાલ જેને મોકલવામાં આવી હોય તેને ડિલિવરી કરવામાં આવે છે, અને એને ડિલિવરી થઈ ગયા બાદ જો આપણે એની સાબિતી જોતી હોય તો આપણને સાબિતી મળે છે, જ્યારે સામાન્ય ટપાલમાં આવી કોઈ સાબિતી મળતી નથી. હવે જો ટપાલ મોકલનાર વ્યક્તિને એવું હોય કે તેને પુરાવા સ્વરૂપે સામેવાળી વ્યક્તિની સહી જોઈએ છે તો તેઓ પોસ્ટ ખાતું આપણી પાસેથી થોડીક વધુ ફી લઈને આપણને સ્વીકૃતિ મેળવી શકે. એને અંગ્રેજીમાં એન્ક્લોઝમેન્ટ તરીકે ઓળખવામાં આવે. પરીક્ષામાં આ પણ એક બે વાક્યમાં સવાલ પૂછાય, એન્ક્લોઝમેન્ટ એટલે શું? તો એન્ક્લોઝમેન્ટ એટલે જો ટપાલનાર મોકલનાર વ્યક્તિને સામેવાળી વ્યક્તિને ટપાલ મળી છે કે નહીં તેના પુરાવા સ્વરૂપે જો સહી જોતી હોય તો પોસ્ટ ખાતું વધુ ફી લઈને આપણને સ્વીકૃતિ મેળવી આપે એવા લેટરને એન્ક્લોઝમેન્ટ તરીકે ઓળખવામાં આવે. તો રજીસ્ટર્ડ પોસ્ટની અંદર આ એક વધારાની સુવિધા છે મિત્રો. ત્યારબાદ આવશે પોસ્ટ ખાતાની ત્રીજી સેવા, પાર્સલ સેવા. તો પાર્સલ સેવાની અંદર આપણે જેમ પોસ્ટ મોકલાવી શકીએ છીએ એમ આપણે કોઈને જો પાર્સલ મોકલાવવું હોય તો પાર્સલ પણ મોકલાવી શકીએ છીએ. તો અહીંયા પત્રને બદલે વસ્તુની હેરફેર કરવામાં આવે છે. જો જરૂર જણાય તો આવા પાર્સલનો વીમો પણ લઈ શકાય છે, કારણ કે આ પાર્સલ છે કાગળનું પેકિંગ છે, પૂઠાનું પેકિંગ છે અથવા તો કપડાનું પેકિંગ છે. તો સ્વાભાવિક છે જ્યારે માલને એક સ્થળેથી બીજા સ્થળે હેરફેર કરવામાં આવે તો હેરફેર દરમિયાન એને ઘણું બધું નુકસાન થતું હોય. તો આપણે આ પેકિંગની અંદર, આ પાર્સલની અંદર આપણી વસ્તુને નાશ થવાનો ભય રહેલો છે, તો આવા પાર્સલનો આપણે વીમો પણ લઈ શકીએ. ટપાલ ખાતું આપણને પાર્સલ સુવિધામાં આ સુવિધા પણ આપે છે. તો કોઈ પણ પોસ્ટ ઓફિસેથી પાર્સલનું બુકિંગ કરી શકાય. તો આનો મતલબ એવો છો મિત્રો કે જ્યારે આપણે, માની લો કે આપણે કોઈ સ્થળે ફરવા ગયા, રાજસ્થાન ફરવા ગયા, તો રાજસ્થાનથી આપણે કોઈ વસ્તુ ખરીદી, હજી આપણે ત્યાંથી આગળ દિલ્હી જવાનું છે, તો આપણે એ વસ્તુ આપણા ઘરે પહોંચતી કરવી હોય તો રાજસ્થાનની પોસ્ટ ઓફિસેથી આપણે એ પાર્સલ આપણા ઘરના સરનામે પાર્સલ કરી દઈએ એટલે આપણા ઘરના સરનામે પહોંચાડી શકાય. એટલે કોઈ પણ પોસ્ટ ઓફિસેથી પાર્સલનું બુકિંગ કરી શકાય. તો મોટા ભાગે પાર્સલ મોકલનાર વ્યક્તિ પાર્સલની ફી ચૂકવવાની હોય છે. કાયદા દ્વારા પ્રતિબંધ હોય તેવી ચીજ વસ્તુઓના પાર્સલ થઈ શકતા નથી. દાખલા તરીકે આપણા ગુજરાતમાં આલ્કોહોલ ઉપર પ્રતિબંધ છે, મહારાષ્ટ્રમાં આલ્કોહોલ ઉપર પ્રતિબંધ નથી. તો હવે આપણે મહારાષ્ટ્રની પોસ્ટ ઓફિસેથી આલ્કોહોલનું કોઈ પણ બોટલનું પાર્સલ આપણે ગુજરાતમાં કરાવીએ તો એ પાર્સલ શક્ય નથી. એટલે એ પ્રતિબંધિત વસ્તુ હોય, એટલે કે જોખમી વસ્તુ હોય, નશાકારક વસ્તુ હોય, કિંમતી વસ્તુ હોય, આવી વસ્તુઓનું આપણે પાર્સલ કરી શકતા નથી. આ એક એની મિત્રો મર્યાદા છે. પાર્સલ સેવામાં VPP પરીક્ષામાં ટૂંકા શરી નામ તરીકે પૂછાય છે.
અને આંતરિક વેપારના વેપારના પ્રકારમાં પણ આપણને આ ભણવામાં આવશે. વીપીપીનું આખું નામ છે વેલ્યુ પેએબલ બાય પોસ્ટ. આનો ઉપયોગ કરી શકાય. તો વેલ્યુ પેએબલ બાય પોસ્ટ એટલે હું જ્યારે આપણે કોઈ પણ વસ્તુ કે સેવા આપણે કોઈ પણ ગ્રાહકને વેચીએ ત્યારે ગ્રાહક આપણને એની ટપાલ દ્વારા જ ઓર્ડર આપ્યો હોય, આપણે ટપાલ દ્વારા જ એને માલની રવાનગી કરવાની હોય, અને ટપાલ દ્વારા જ્યારે આપણે એને પાર્સલ કરીએ છીએ, જે પાર્સલ મળે ત્યારે એ પાર્સલ મળતાની સાથે ટપાલ ખાતું આપણને નાણાં વસૂલ કરી આપે. ટૂંકમાં ટપાલ દ્વારા જ ઓર્ડર લેવામાં આવે, ટપાલ દ્વારા જ માલની રવાનગી કરવામાં આવે, અને ટપાલ દ્વારા જ નાણાં વસૂલ કરવામાં આવે ત્યારે તેને વેલ્યુ પેએબલ બાય પોસ્ટ. ટૂંકા શરી નામમાં પૂછાય છે વીપીપીનું પૂરું નામ જણાવો, તો ટૂંકા શરી નામમાં એનો જવાબ આવે વેલ્યુ પેએબલ બાય પોસ્ટ. તો અહીંયા ઉત્પાદક વેપારી પોતાના ગ્રાહકને પાર્સલ મોકલી ગ્રાહક ડિલિવરી મેળવે તે સમયે પાર્સલની કિંમત તેમજ પાર્સલની હેરફેરની ફી ટપાલ ખાતાને ચૂકવે, ત્યારબાદ પોસ્ટ ઓફિસ પાર્સલની કિંમત ઉત્પાદક કે વેપારીને ચૂકવી દે અને વીપીપી તરીકે ઓળખવામાં આવે. તો પાર્સલ સેવા અંતર્ગત ટપાલ ખાતું આપણને આવી સેવા પણ ઉપલબ્ધ કરાવે છે. હવે આવશે સ્પીડ પોસ્ટ. અત્યારે મોસ્ટ ઓફ આપણે લગભગ સ્પીડ પોસ્ટ દ્વારા જ તે બધી જ પોસ્ટો આવતી હોય, સરકારી પોસ્ટો બધી લગભગ અત્યારે સ્પીડ પોસ્ટ દ્વારા જ આવે છે. તો અહીંયા સામાન્ય પાર્સલ કે ટપાલ કરતાં થોડી વધુ ફી ટપાલ ખાતા દ્વારા વસૂલ કરવામાં આવે છે, પરંતુ બદલામાં આપણને પાર્સલ અથવા તો ટપાલની ભારતમાં નક્કી કરેલા સ્થળોએ ચોક્કસ સમય મર્યાદામાં ડિલિવરી થશે તેની ખાતરી ટપાલ ખાતા દ્વારા આપણને આપવામાં આવે છે. એટલે સ્પીડ પોસ્ટની અંદર અથવા તો સ્પીડ પાર્સલની અંદર સામાન્ય પાર્સલ અથવા સામાન્ય ટપાલ કરતાં વધુ ફીઝ લેવામાં આવે છે. સામાન્ય પાર્સલ કે પોસ્ટમાં સામે વ્યક્તિને મળે અથવા ન મળે, જ્યારે સ્પીડ પોસ્ટમાં સામેવાળી વ્યક્તિને મળે તેની ખાતરી પણ આપે છે. અને જો જરૂર જણાય તો આવા સ્પીડ પોસ્ટ પાર્સલનો વીમો પણ લઈ શકાય. હવે આવે છે એક્સપ્રેસ પાર્સલ. તો આ મોટા ભાગે આ પ્રકારની પાર્સલ સેવા હવાઈ માર્ગે જ્યારે આપણે માલની હેરફેર કરવાની હોય ત્યારે આ પાર્સલનો ઉપયોગ થાય છે. તો એક્સપ્રેસ પાર્સલ એ સ્પીડ પોસ્ટ પાર્સલ કરતાં વધુ પાર્સલની હેરફેર કરી આપે છે, એટલે કે વધુ ઝડપથી પાર્સલની હેરફેર કરી આપે છે. અહીંયા હવાઈ માર્ગ અથવા તો અન્ય માર્ગનો ઉપયોગ કરવામાં આવે છે. સ્પીડ પોસ્ટ કરતાં એક્સપ્રેસ પાર્સલની ફી વધુ હોય છે. તો આ સેવા વ્યક્તિગત રીતે પણ મેળવી શકાય છે અને ધંધાકીય એકમ એટલે કે ધંધાકીય રીતે પણ બંને પ્રકારે આ સેવા મેળવી શકાય છે. જો કે આ પોસ્ટની બધી જ સેવા લગભગ ધંધાકીય રીતે અને વ્યક્તિગત એમ બંને રીતે ઉપલબ્ધ છે. મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુ ને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો પ્લે સ્ટોરમાં 11-12 કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત FB અને ઇન્સ્ટામાં પણ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનના નામે પેજ ચાલે છે. થેન્ક યુ, કમ અગેન, બેસ્ટ ઓફ લક.